જય ધન્વંતરી મિત્રો, હું વૈદ્ય રમજુભા સરવૈયા। આજે મિત્રો આપણે હેડકી વિશે વાત કરવાના છે। હિક્કા, હેડકી, અતિસાર ઝાડા, માથાનો દુખાવો, આ બધા રોગો ઉપર આપણે ચર્ચા કરવાના છે મિત્રો। તો આ આમ કહેવાતા સામાન્ય રોગો પણ ઘણી વખત જટિલ પ્રશ્ન બને છે કે ઘણી વખત આપણે એવા જોયા છે કે હેડકી આવતી હોય તો બબે 3-3 મહિના સુધી દવાઓ લેતા હોય, બબે 3-3 ડૉક્ટરો બદલાવ્યા હોય, છતાં એને હેડકી બંધ નથી થતી, રાતના સૂઈ પણ ન શકે। આવા ઘણા પેશન્ટ મેં જોયા છે મિત્રો। પછી અતિસાર ઝાડા એટલે કે વારાઘડીએ ઝાડા જવું, આખા દિવસમાં 5-10 વખત ટોયલેટ થાય, પાણી જેવા ઝાડા થાય। માથાનો દુખાવાની અવારનવાર ટેબ્લેટ લેતા હોય છે મિત્રો। તો આવા જે જટિલ રોગો જે છે એના માટે આપણે ઘરગથ્થુ ઉપચાર વિશે વાત કરવાના છે। તો મિત્રો આવા અનેક રોગોનું એક જ ઔષધ છે સૂંઠ। સૂંઠને સંસ્કૃતમાં વિજયા નામ આપ્યું છે કે વિજય મેળવવા વાળી। અનેક રોગો ઉપર સૂંઠ સારું કામ કરે। આમ તો આપણને લાગશે કે સૂંઠ એક સામાન્ય એક રસોડાનું ઔષધ છે, પણ ઘણી વખત સારી દવાઓ લેવા છતાં જે પરિણામ ન મળ્યું હોય, 2-5 મહિના સુધી દવાઓ લીધી હોય ને જે રિઝલ્ટ ન મળ્યું હોય, તો એક જ દિવસમાં એનું રિઝલ્ટ મળે છે। અને મેં પોતે અનુભવેલું છે મિત્રો। ખાસ આ આપણા ઘરની અંદર સારી ક્વોલિટીની સૂંઠનો પાવડર બનાવી અને એકદમ વસ્ત્રગાળ આપણે કાચની બોટલમાં રાખવો જોઈએ। પછી મિત્રો 2 મહિના સુધીનો જ પાવડર બનાવાય। 2 મહિનાથી વધારે ટાઈમ સૂંઠનો પાવડર રહે એટલે એમાં જીવાત પડી જાય, એર પેક રાખવો જોઈએ મિત્રો, નહીંતર એ ખરાબ થઈ જાય। હવે મિત્રો એવા મેં ઘણા દર્દી જોયા છે કે 5 મિનિટ પણ બંધ ન રહે એવી એને હેડકી શરૂ થઈ હોય, પછી ઘણા પ્રકારના ઘરગથ્થુ ઉપચાર કર્યા હોય, 2-5 ડૉક્ટરો બદલાવ્યા હોય, રિપોર્ટો કરાવ્યા હોય, છતાં એને હેડકી મટી નથી, એવા ઘણા મેં કેસ જોયા છે। તો આમ કહેવાતો સામાન્ય રોગ પણ લાંબા ટાઈમે બહુ ગંભીર પરિણામ આપે। હેડકી છે એ મૃત્યુના મુખ સુધી લઈ જાય આવો રોગ છે, એને સામાન્ય ન ગણવો, કારણ કે શ્વાસને રૂંધવાનું કામ કરે છે અને શ્વાસ ઉપર આપણું જીવન છે મિત્રો। એટલે હાવ સામાન્ય બાબત આમાં નથી લેવા જેવી। તો મિત્રો હવે આપણે સૂંઠને કેવી રીતે ઉપયોગમાં લેશું? હેડકી આવે છે, મળતી નથી તો મિત્રો 1 ગ્રામ આપણે સૂંઠ લેવાની છે અને 1 ગ્રામ આપણે લેવાનો છે ગોળ, દવા વગરનો દેશી। હવે 1 ગ્રામ સૂંઠ અને 1 ગ્રામ ગોળમાં આપણે તલનું તેલ આપણે થોડું મિલાવી અથવા પાણી મિલાવી, આ બે એમાં મિલાવી અને લઢી અને કપડામાં નાખી અને પછી એનો રસ થોડો નીચવાનો। આપણે તેલ જે નાખ્યું હોય એ પ્રવાહી રૂપે એમાં રસ થઈને નીકળી જાય, પાણી નાખ્યું તો એ પણ પ્રવાહી રૂપે નીકળી જાય। તો મિત્રો બંને નસકોરાની અંદર, જેને હેડકી બંધ જ ન થતી હોય એને બંને નસકોરાની અંદર 5-5 ટીપા નાખવાના છે। કોઈ વૈદ્યની સલાહ અનુસાર આપણે આ નસ લેવાનું છે, કારણ કે ઘણી વખત આપણને એમ થાય કે સૂંઠ તો જલન કરે એવી છે, પણ મિત્રો એમાં ગોળનું સંયોજન થાય એટલે એની જલન છે એ મટી જાય, એની ઉષ્ણતા ન રહે, એટલા માટે એમાં ગોળ આપણે મિલાવ્યો છે। અને ગોળ અને સૂંઠનું જે નિતારેલું પાણી હોય એનું આપણે નસ્ય નાખીએ એટલે એનાથી આપણા મગજના દોષો, મગજમાં ભરાયેલો વાયુ, આ બધું આપણને નીકળી જાય અને ગમે એવું માથું દુખતું હોય તો પણ મટી જાય અને હેડકી આવતી હોય તો મટી જાય। આપણે 3 વખત એ પ્રયોગ કરવાનો છે મિત્રો, 2 થી 3 વખત। આપણે દિવસમાં 2 વખત નાખી અથવા સહન કરી શકે એવી શક્તિ સારી હોય તો એને 3 વખત પણ નાખી શકાય,
અથવા આજે આપણે 2 વખત નાખ્યું તો બીજે દિવસે 1 વખત નાખવું, અને કદાચ 4-5 વખત નાખવું પડે તો કોઈ નુકસાનકારક નથી મિત્રો. કોઈ સારા વૈદ્યની સલાહ અનુસાર આ પ્રયોગ કરવાથી સારામાં સારું પરિણામ આવે છે. મેં ઘણા પરિણામો આનાથી લીધા છે. 2-3 ડૉક્ટરો બદલાવ્યા છતાં પરિણામ નથી મળ્યું, તો આનાથી પરિણામ 6% મળ્યું છે. એટલે એમ થયું કે ભાઈ આ ખાસ ઘરગથ્થુ ઉપચારમાં જરૂરી છે, અને આનાથી લોકો જાણકાર બને અને ખાસ ગભરાય નહીં અને ભયભીત ન થાય, અને આનાથી રોગ મટાડી શકે. નસ્ય નાખ્યા પછી આપણને જે રાહત થઈ ગઈ, પછી મિત્રો એ એક વાયુનો રોગ છે, એક પ્રકારનો વાયુનો રોગ છે. એટલે એને કબજિયાત હોય તો એ દૂર કરવી, એને વાયુનું અનુલોમન કરાવવું. તો એના માટે આપણે એડિયામાં તળેલી હિમેજ રાત્રે સૂતી વખતે 3 થી 4 ગ્રામની ફાંકી લેવી. વધારે વજનવાળું શરીર હોય તો 5 ગ્રામ પણ લેવી. આ 2-3 દિવસ લેવાથી આપણા શરીરમાં સંગ્રહ થયેલો જે મળ હોય કે હવા હોય એ અપાન વાયુ દ્વારા નિકાલ થઈ જશે, અને જે મળ હશે એ પણ બધો નીકળી જશે, અને કાયમિક માટે આપણે આ એડકીના રોગમાંથી મુક્ત થશું. એકદમ હાવ સામાન્ય સારવાર છે, પણ જો આપણે સમજપૂર્વક ન લઈએ તો આ ગંભીર રૂપ ધારણ કરે મિત્રો. હવે મિત્રો આ આપણે એડકીની વાત કરી, એ જ એકનું એક જ ઔષધ. હવે કોઈને આધારશીશીનો માથાનો દુખાવો હોય, અડધું માથું દુખતું હોય, તો આ જ આપણે નસ્ય જે વાત કરી એ જ નસ્યનો મિત્રો. આપણે ડાબો ભાગ દુખતો હોય તો જમણા નસકોરામાં આપણે એના ટીપા 3 થી 4 નાખવાના છે, અને જો ડાબો ભાગ દુખતો હોય તો એની વિરુદ્ધ દિશામાં જમણા નસકોરામાં આપણે ટીપા નાખવાના છે. એનાથી મિત્રો 5 જ મિનિટમાં આપણને માથું દુખતું બંધ થઈ જાય છે મિત્રો. પછી મિત્રો અતિસાર સંગ્રહની જે આપણે કહી કે વારા ઘડીએ ઝાડા જવું પડતું હોય, એમાં રક્તાતિસાર બ્લડિંગ પડતું હોય ઝાડામાં, તો પણ એમાં સારામાં સારું કામ કરે. આપણે ઘણા ડૉક્ટરો બદલાવ્યા છતાં, અમુક દવાઓ લીધી, આપણે કોલોનોસ્કોપી કરાવી છતાં આપણને ઝાડામાં ફાયદો નથી થતો. તો આટલી એક જ ઔષધ આપણને 100% ફાયદો કરી દે એવું ઔષધ છે, એને કોઈ દિવસ સામાન્ય નહીં ગણવી. આવું ઇમરજન્સી ઔષધમાં સારામાં સારું એનું પરિણામ છે. તો અતિસાર ઝાડાની અંદર આપણે એનો કઈ રીતે ઉપયોગ કરશું મિત્રો? હવે મિત્રો સારી ક્વોલિટીની સૂંઠનું વસ્ત્રગાળ ચૂર્ણ આપણે 3 થી 4 ગ્રામ લેવાનું છે, અને મિત્રો આપણે 1 કપ છાશ લેવાની, એમાં અડધો કપ પાણી નાખવાનું, અને આ 3 થી 4 ગ્રામ સૂંઠનો પાવડર છે એ એમાં ઘૂંટી અને એ પીવાનો છે મિત્રો. અથવા આપણે બકરીના દૂધમાં નાખીને પણ પી શકીએ. આપણે દાડમના રસમાં નાખીને પણ પી શકીએ. કાંઈ હાજર ન હોય તો પાણીમાં નાખીને પણ પી શકીએ. આપણે કલાકે આપણે આ 3 માત્રા આપવાની છે. કલાક, દોઢ કલાકના અંતરે આપણે એને 3 માત્રા આપવાની છે. એક જ દિવસમાં એ 3 માત્રા આપવાથી મિત્રો અતિસાર ઝાડા આપણે હોસ્પિટલમાં જો બંધ ન થયા હોય તો આનાથી સારામાં સારું પરિણામ આવે છે, અને આના ઉપર પણ આપણે પરિણામ લીધેલું છે એવી આ સૂંઠ છે. સૂંઠ મિત્રો અતિ ઉત્તમ આપણા રસોડાનું ઔષધ છે. આમનું પાચન કરાવે છે, આમ થવા દેતો નથી, અને અનુલોમન કરાવે છે. પેટનો આફરો હોય, પેટ ચડી ગયું હોય અને ગોળો ચડ્યો હોય તો એમાં પણ આપણે પાણી છે જ ઉફાળા પાણી સાથે સૂંઠની ફાંકી લેવાથી સારામાં સારો ફાયદો થાય. તરત એને 2-3 ઉડકાર આવી અને એને આફરી બેસી જાય છે મિત્રો. આમ વાત ઘણાને થાય છે, તો એમાં મિત્રો 2-5 વર્ષ સુધી છુટકારો નથી થતો. આવો જટિલ રોગ છે, અતિ જટિલ રોગ છે. હવે આમ વાત આપણે શું કામ કીધો મિત્રો? આમનો સંશય થઈ અને આપણા હાંધાઓમાં બ્લડમાં ભળી અને એ ફસાય, એને હિસાબે આપણા શરીરના મોટા હાંધાઓ છે એ જકડાઈ જાય અને હાંધાના દુખાવાનો રોગ થાય. એને કીધો છે મિત્રો આપણે આમ વાત. મૂળે તો આમ પાચન નથી થતું, અપચનને હિસાબે આપણે ભૂખ વગરનું જમીથી આવી આપણી ગેરસમજણના હિસાબે આપણને આમ રસ ઉત્પન્ન થાય છે. એટલે એ આમ જ્યારે બ્લડમાં ભળે અને જ્યારે હાંધાઓમાં ફસાય
ત્યારે ત્યાં ગાંઠો ઉત્પન્ન કરી અને દુખાવા કરે છે. આને કીધો છે આમ વાત. 1 ચમચી સૂંઠનો ઉકાળો કરી અને એમાં 2 ચમચી એરડિયું નાખી અને સવારમાં દિવસ ઉગ્યા પહેલાં વહેલા આપણે પીવું જોઈએ અને ત્યાર પછી 3 કલાક કંઈ આપણે ખાવું ન જોઈએ. આ પ્રયોગ અમુક ટાઈમ સુધી 5 દિવસ તો ફરજિયાત કરવો જોઈએ, પણ અમુક ટાઈમ પછી આપણે 5 દિવસ પછી 1 ચમચી એરડિયું કરી નાખી એટલે મિત્રો આ રોગમાંથી સારામાં સારું આપણને 50% આપણને રાહત ખાલી આ સંયમ નિયમ અને એરડિયાથી આપણને આમ વાતમાં થાય છે. અતિઝારના ઝાડા આપણને 1 જ દિવસમાં મટે છે. એડકીનો રોગ આપણને 1 જ દિવસમાં મટે છે. આવો ઉત્તમ પ્રકારનો ઔષધ જે સૂંઠ છે એને આપણે ગણકારતા નથી. અત્યારે તો રસોડામાં સૂંઠ ઘણા ખરાને હોતી જ નથી. સામાન્ય તકલીફ થાય ને સીધા આપણે હોસ્પિટલમાં જતા હોઈએ છીએ મિત્રો. તો ખાસ મગજમાં રાખી અને આ ખાસ પ્રયોગ કરેલો છે અને આ પ્રયોગ મેં ખુદ અનુભવેલો છે, આનાથી મટાડેલા છે અને પછી મેં આ વાત કરી છે મિત્રો. જય ધન્વંતરી. હવે આપણે બીજા મુદ્દા સાથે મળતા રહીશું.